नमस्कार दर्शक मित्रों, वीआर लाइव ना खास कार्यक्रम में आपनो स्वागत छे। वीआर लाइव ना विशेष कार्यक्रम नी अंदर अमे एक एवी सेलिब्रिटी, एक एवी हस्ती अमे अपनी समक्ष लावीए छे के जेनी पासे वातो करवा माटे खूब छे, खूब एमनी साथे चर्चाओ करीए तो घणु बधु आपणने माहिती आपी शके एम छे। अने ए हस्ती छे प्रदेश कोंग्रेसना प्रमुख અમિતભાઈ ચાવડા। બહુ ઓછું બોલવા માટે જાણીતા અને કામ કરવું એ એમનું મંત્ર છે એવા અમિતભાઈ પાસેથી આપણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના સંદર્ભમાં કેટલીક માહિતી મેળવવાનો આપણે પ્રયાસ કરીશું। અમિતભાઈ, આપનું સ્વાગત છે વીઆર લાઈવમાં। અમિતભાઈ, સૌથી પહેલાં કે આ વખતે ક્યાંક કશું કાચું કપાયું હોય કે ગમે તે, કેટલાક ઉમેદવારોને મેન્ડેટ સમયસર નથી મળ્યા એવી એક ફરિયાદ ઉઠી હતી, આપણી પાસે પણ આવી હશે, અને કેટલીક જગ્યાએ ઉમેદવારોએ ઉમેદવારી પત્ર છેલ્લી ઘડીએ પાછું ખેંચી લીધું, આવી લગભગ 219 સીટો આપણે બિનહરીફ બીજેપી લઈ ગઈ, કારણ શું હશે? સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એટલે સ્થાનિક પ્રશ્નો, સ્થાનિક મુદ્દા અને સ્થાનિક ઉમેદવારો, એવા 8000 જેટલી બેઠકો પર 1,00,000 કરતાં વધારે લોકોએ ઉમેદવારીપત્ર ભરવા માટે માગણી કરી હતી અને ખૂબ લાંબી પરામર્શ અને પ્રક્રિયા પછી ઉમેદવારની પસંદગી પ્રક્રિયા સ્થાનિક કક્ષાએ કરવામાં આવી અને એ ઉમેદવારની પસંદગી પ્રક્રિયામાં 50% કરતાં વધારે બેઠકો પર નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું, શિક્ષિત ઉમેદવારો, સક્રિય ઉમેદવારો, સક્રિય મહિલાઓને સ્થાન આપવામાં આવ્યું અને અનેક એવા લોકોને પણ ઉમેદવારી કરવાની પાર્ટીએ તક આપી કે જે લોકોની વચ્ચે સેવા કાર્યોમાં જોડાયેલા। સ્વાભાવિક છે કે આટલા મોટા પ્રમાણમાં માગણીદારો હોય એટલે ક્યાંક નારાજગી પણ આવે અને નારાજગીને અમે વાતચીતના માધ્યમથી સંવાદ કરીને એનું નિવારણ પણ કર્યું છે અને મોટેભાગના લોકો અત્યારે કામે પણ લાગ્યા છે। મેન્ડેટની જ્યાં સુધી વાત છે તો એકાદ બે જગ્યાને બાદ કરતાં મેન્ડેટની કોઈ એવી મોટી સમસ્યા નથી ઉદભવી। જે સમસ્યા આવી છે ભારતીય જનતા પાર્ટીની સરકારના મંત્રીઓ અને નેતાઓના દબાણમાં કેટલાક અધિકારીઓ દ્વારા એ મેન્ડેટમાં નાની અમથી ટેકનિકલ ભૂલોને લઈ અને એને ફોર્મ રદ કરવામાં આવ્યા છે। અમે એને કોર્ટમાં પણ પડકાર્યા છે અને પાલિતાણાનું તો કોર્ટમાંથી જજમેન્ટ પણ આવ્યું કે જે રિટર્નિંગ ઓફિસર છે એની ઓફિસની અંદર મેન્ડેટ ફાડી નાખવામાં આવે, તેમ છતાં પણ રિટર્નિંગ ઓફિસર વાત ના સાંભળીને કોર્ટમાં જ્યારે જઈએ ત્યારે કોર્ટના હુકમ પછી એ મેન્ડેટનો સ્વીકાર થયો એટલે ટેકનિકલ કારણોસર ઉમેદવારી ફોર્મ રદ ના થવા જેવી માર્ગદર્શિકા હોવા છતાં પણ રિટર્નિંગ ઓફિસરો દ્વારા પ્રેશરમાં એવા નિર્ણય લેવામાં આવ્યા છે અને જે થોડ 3-4 જગ્યાએ ફોર્મ વિથડ્રો કરવાની વાત આવી છે એમાં ભાજપના જે પણ પદાધિકારીઓ છે, ધારાસભ્યો છે, મંત્રીઓ છે, એમના દ્વારા પોલીસ અને પ્રશાસનનો દુરુપયોગ કરી અને ડરાવી ધમકાવીને ફોર્મ પાછા ખેંચાયા। જેમ કે અહીંયા બાયડનો દાખલો આપું, ડેમોઈ જિલ્લા પંચાયત સીટ છે, અમારા ઉમેદવાર છે અને પોલીસ 2 દિવસ પહેલાં ઉઠાવી જાય છે, ધાકધમકી આપે છે, પાછાના કાગળ કરવાના ધમકીઓ અપાય છે અને ખૂબ ડરાવી ધમકાવીને ફોર્મ પાછું ખેંચાવે। હોમ મિનિસ્ટર પ્રદીપસિંહના વિસ્તારમાં પણ એક જિલ્લા પંચાયત બેઠકમાં આ જ રીતે ધાકધમકીઓ આપવામાં આવે છે, ડીસીપી કક્ષાના અધિકારીઓ જાતે જઈને ધાકધમકી આપી અને ઉમેદવારને ડરાવીને ફોર્મ પાછું ખેંચાવે। એ જ રીતે ગોંડલ રાજકોટમાં પણ અમારા એ ઉમેદવાર પર લેન્ડ ગ્રેબિંગનો રાતોરાત કેસ કરીને એને દબાવવાનો પ્રયત્ન થાય છે। કહેવાનો મતલબ કે લોકશાહી પરંપરાને મૂલ્યોને નેવે મૂકી અને સરમુખત્યારશાહીથી ચૂંટણી જ ના થાય અને પોતાની તરફેણમાં જ બધું વાતાવરણ બની જાય, પરિણામ આવી જાય એવો પ્રયત્ન સરકારમાં બેઠેલા લોકો દ્વારા થાય છે એટલે ચોક્કસ તમારી વાત સાચી છે, થોડી જગ્યાએ એવું થયું છે। 5000 બેઠકોની ચૂંટણી છે, એમાં ક્યાંક આવા કિસ્સાઓ અમારે પણ સામે આવ્યા છે જ્યાં જાણી જોઈને આવું કરવાનો પ્રયત્ન થયો છે કે ક્યાં કોઈ ભૂલ કરી છે, મિસશીપ કરી છે, એની અમે તપાસ પણ કરી રહ્યા છીએ, જવાબદારો સામે પગલાં પણ લઈશું। અમિતભાઈ, નગરપાલિકાની અને પંચાયતોની ચૂંટણીના પરિણામો અને મહાનગરપાલિકાના ચૂંટણીના પરિણામો એક સાથે બહાર પડવા જોઈએ, એક સાથે જાહેર થવા જોઈએ, નહીં તો એની ક્યારેક કોઈ ખરાબ અસર પણ થઈ શકે છે। આ મુદ્દો કોંગ્રેસે ઉપાડ્યો તો મહાનગરપાલિકાના ચૂંટણી પરિણામોમાં કોઈ રિસ્ક દેખાય છે? મહાનગરપાલિકાની ચૂંટણી પહેલી છે,
અને ભૂતકાળમાં પણ પરંપરા રહી છે કે પરિણામો એક સાથે થવા જોઈએ, એટલા માટે કે ચૂંટણી ફ્રી એન્ડ ફેર રીતે થાય. એક ચૂંટણીના પરિણામો કે એના વાતાવરણની અસરથી બીજી ચૂંટણી પ્રભાવિત ના થાય એ ચૂંટણી પંચની ગાઈડલાઇન ને નિયમો પણ રહેલા છે. એવા સંજોગોમાં અમારી સ્પષ્ટ માગણી હતી કે ભલે તમે ચૂંટણી જુદી જુદી કરો પણ કાઉન્ટિંગ એક સાથે કરો, જેથી કરીને એક ચૂંટણીના પરિણામોનો પ્રભાવ મતદારો પર બીજી ચૂંટણીમાં ના પડે. અને આ ચૂંટણી પંચની જે ગાઈડલાઇન છે, આપણા જે નિયમો છે, એમાં પણ આ જ જાતની જોગવાઈ છે. 2015માં પણ સરકારે આવો પ્રયત્ન કર્યો હતો અને સુપ્રીમ કોર્ટે ઇન્ટરવીન કરી અને ત્યારે પણ આદેશ આપીને એક સાથે કાઉન્ટિંગ કરાવ્યું. આ વખતે પણ અમે નામદાર હાઈકોર્ટમાં રાવ માગી છે અને આવતીકાલે એનો જજમેન્ટ પણ છે અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે કોર્ટ અમારી માગણીનો સ્વીકાર કરશે. ઈવીએમમાં પણ આ વખતે ડાઉટ ઊભો કરવામાં આવે છે. ઈવીએમ અંગે પણ કોંગ્રેસ પક્ષે ફરિયાદ કરી છે. ફરિયાદ કેવા પ્રકારની છે? ઈવીએમ અંગે ફરિયાદમાં ખાસ કરીને ચૂંટણી પંચ દ્વારા જે ઈવીએમ મશીન પર બેલેટ મૂકવામાં આવે જેમાં દરેક ઉમેદવારના નામ હોય ને સાથે રાજકીય પક્ષના ચૂંટણી ચિહ્ન પણ હોય અને એના નોર્મ્સ નક્કી છે, એની સાઇઝ નક્કી છે, એનું પરફોર્મન્સ નક્કી છે, તેમ છતાં પણ રાજકોટ હોય, અમદાવાદ હોય, અનેક જગ્યાએથી કોંગ્રેસ પાર્ટી અને બીજા અનેક ઉમેદવારો પણ દ્વારા પણ ફરિયાદ કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટીનું જે કમળનું નિશાન છે એનું જે સાઇઝ છે એ બીજા રાજકીય પક્ષોના સિમ્બોલ કરતાં મોટી રાખવામાં આવી છે. એટલે ડાયરેક્ટ રીતે ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મદદરૂપ થઈ શકાય એ રીતે ચૂંટણી પંચ કામ કરતું હોય એવો સ્પષ્ટ અમારો આક્ષેપ છે. એના નિયમો મુજબ દરેક ચૂંટણી ચિહ્ન છે એનું ક્ષેત્રફળ, એનું સાઇઝ સમાન હોવી જોઈએ, એના બદલે મોટી રાખવામાં આવી છે, એ કારણે ફરિયાદ કરવામાં આવી છે. કયા મહત્વના મુદ્દાઓને આ વખતે મહાપાલિકાઓને લાગ્યા વર્ગે છે ત્યાં સુધી અર્બન વિસ્તારમાં હાઈલાઇટ કર્યા છે મુદ્દાઓ કે લોકો પાસે જઈને તમે મત માગો છો તો કયા આશ્વાસન મુખ્ય આપો છો? ખાસ કરીને ગુજરાતમાં અત્યારે 6 મહાનગરપાલિકાની ચૂંટણી છે અને આ 6 મહાનગરપાલિકામાં 15 વર્ષ એથી પણ વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ગુજરાતમાં પણ છેલ્લા 25-1 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એવા સંજોગોમાં આ 6 મહાનગરપાલિકાના મતદારો, નાગરિકો આ વખતે એટલું ચોક્કસ અહેસાસ કરે છે, એમને ચોક્કસ લાગ્યું છે કે અમે જે ટેક્સના પૈસા કરોડો રૂપિયા સરકારી તિજોરીમાં જમા કરાવીએ છીએ અને એનો ઉપયોગ અમારી સુખાકારી માટે, અમારી સુવિધા માટે થવો જોઈએ, એ થઈ રહ્યો નથી. એ પૈસામાંથી ખોટા ઉત્સવો થઈ રહ્યા છે, જાહેરાતોમાં પૈસા વપરાઈ રહ્યા છે, ક્યાંક પોતાના માનીતા લોકોને ફાયદો કરાવવામાં વપરાઈ રહ્યા છે, એટલે એ પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે, એને અટકાવવો જોઈએ. બીજા નંબરે શહેરી વિસ્તારમાં જે લોકો ટેક્સ ભરે છે એના પ્રમાણમાં એને જે અધિકાર મળે છે એ અધિકારો મળી નથી રહ્યા. લોકોને જે પ્રશ્નો છે, સમસ્યાઓ છે, એને ઉજાગર કરવી છે, રજૂઆત કરવી છે, એના માટે સૂચનો આપવા છે, ક્યાં શાસકોની સરકારની ભૂલો છે એ કેવી છે, પણ સાંભળનાર કોઈ નથી. અને એ જ વાતને લઈને અમે હેલો કેમ્પેન લોન્ચ કર્યું અને હેલો કેમ્પેન લોન્ચ કરવા પાછળનો અમારો હેતુ જ એ હતો કે લોકોના મનની વાત સાંભળીએ. અને એ હેલો કેમ્પેનમાં 22,000 કરતાં પણ વધારે આ 6 મહાનગરો પરથી અમને ફોન કોલ્સ આવ્યા. એમણે રેકોર્ડેડ કોલ છે, એમાં અનેક લોકોએ રજૂઆતો કરી, આક્રોશ વ્યક્ત કર્યો, પોતાના વિસ્તારની ફરિયાદો, સમસ્યાઓ રજૂ કરી અને સરકારે જે શાસકો છે, વહીવટીતંત્ર છે, એની ખામીઓ પણ બતાવી, એના સોલ્યુશન પણ આપ્યા, નવા સૂચન આઈડિયાઝ પણ આપ્યા અને એના જ માધ્યમથી અમે અમારો ચૂંટણી મેનિફેસ્ટો બનાવ્યો. અને ચૂંટણી મેનિફેસ્ટો એ કોઈ ખાલી વચનો નહીં પણ અમારો શપથ છે, એ રીતે અમે શપથપત્ર બહાર પાડ્યું છે. અને આ જે મુદ્દાઓ ખાસ કરીને આવ્યા એમાં રસ્તા, પાણી, ગટર, સ્વચ્છતા, રોજગારીની, ટ્રાફિકની સમસ્યાઓ અને એની સાથે સાથે શિક્ષણ, આરોગ્યના પ્રશ્નો, મોંઘવારીના પ્રશ્નો, ભ્રષ્ટાચારના પ્રશ્નો, વહીવટીતંત્રની નિષ્ફળતાના પ્રશ્નો, આ બધા મુદ્દા જે અમારી પાસે આવ્યા એના આધારે અમે શપથપત્ર બનાવ્યું ને એમાં શપથપત્રમાં અમારું આ 6 મહાનગરોના લોકોને અમે વચન આપવા માગીએ છીએ, શપથ લઈએ છીએ
કે અમારી સત્તા આવતાના 24 કલાકની અંદર અમે તમામે તમામ મહાનગરોમાં અત્યારે જે આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટના નામે શોષણ થઈ રહ્યું છે, જે નોકરીઓના નામે પોતાની એજન્સીઓને ફાયદો કરાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એ આઉટસોર્સિંગ પ્રથા અને કોન્ટ્રાક્ટ પ્રથાને અમે તાત્કાલિક પહેલાં 24 કલાકમાં નાબૂદ કરીશું. તાત્કાલિક રીતે અમે જે ખાલી જગ્યાઓ છે એની પર ભરતી પ્રક્રિયાની શરૂઆત કરીશું, જેથી કરીને શિક્ષિત સક્ષમ યુવા વર્ગને નોકરી મળી શકે. એ જ રીતે અત્યારે દરેક કોર્પોરેશનમાં સ્કૂલો તો છે, હું માનું છું કે તમે કે આપણે બધા સરકારી સ્કૂલોમાં ભણી અને ખૂબ સારી રીતે એમાં સેટલ થયા છે, એ જગ્યામાં અત્યારે કોઈ ભણવા જતું નથી. એ ખાનગી શાળાઓ તરફની જે દોટ વધી છે એની પાછળનું મુખ્ય કારણ કોર્પોરેશન ને સરકારની એ સ્કૂલો પ્રત્યેની બેદરકારી છે. અમે વચન આપીએ છીએ કે એ શાળાઓને અમે મોડલ સ્કૂલ બનાવીશું, તમામ જાતનું અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપીશું, સારું મેનેજમેન્ટ આપીને પહેલા ધોરણથી ઇંગ્લિશ મીડિયમનું એજ્યુકેશન ત્યાં મળે અને ફ્રી ઓફ કોસ્ટ એજ્યુકેશન મળે એવી અમે આ શપથપત્રમાં વાત કરી છે. કોરોના મહામારીમાં પણ આપણે બધાએ જોયું કે હેલ્થના નામે ખૂબ મોટી વાહવાહી થતી હતી, પણ મહામારીના સમયમાં એની પોલ ખુલી ગઈ. ત્યારે અમે નક્કી કર્યું છે કે દરેક કોર્પોરેશનમાં વોર્ડ વાઇઝ તિરંગા ક્લિનિક્સની શરૂઆત કરીશું અને આ તિરંગા ક્લિનિકની માધ્યમથી ચકાસણી હોય, સારવાર હોય ને જે પ્રાથમિક બધા અલગ અલગ ટેસ્ટ કરાવવાના છે એની સગવડ હશે અને દરેક ઝોન વાઇઝ અમે મોટા હોસ્પિટલો પણ જ્યાં જરૂરિયાત છે ત્યાં ખોલાવીશું, એટલે ફ્રી ઓફ કોસ્ટ હેલ્થ ફેસિલિટી મળે એવી વાત પણ અમારા મેનિફેસ્ટોમાં કરવામાં આવી છે. સાથે સાથે યુવાનો માટે ફ્રી વાઇફાઈ ઝોન, ફ્રી પાર્કિંગની ફેસિલિટી અને ખાસ કરીને સુરતનો જે તક્ષશિલા કાંડ થયો એના પરથી શીખ લઈને ઇમરજન્સી આગ લાગે કે કોઈ અકસ્માતના સમયમાં પવનપુત્ર હેલિકોપ્ટર ઇમરજન્સી સેવાની પણ અમે વાત કરી છે અને આની સાથે સાથે શુદ્ધ પીવાનું પાણી, ટ્રાફિકની સમસ્યાનું નિવારણ, ટ્રાન્સપોર્ટેશનને બાકીની વ્યવસ્થાઓનું સુધારીકરણ અને એ જ રીતે અમે ગુજરાત કાર્ડ આપવાની વાત કરી છે. આ એક એવું કાર્ડ હશે, ગુજરાત એટલે જે ખોટું થઈ રહ્યું છે ગુજરાતમાં એને રાઇટ કરવાનું, એટલે કે સાચું કરવાનો પ્રયત્ન, અને રાઇટ એટલે કે જે અધિકાર છે એક એક ગુજરાતીનો જે અધિકાર છે એને મળે એ ગુજરાત કાર્ડ હશે. અને એ ગુજરાત કાર્ડના માધ્યમથી અમે જેટલી પણ સરકારી યોજનાઓ છે જેમાં રાહતો મળવાની હશે, જેમાં બીજી યોજનાકીય લાભ મળવાનો હશે, એક જ કાર્ડના માધ્યમથી મધ્યમ વર્ગના પરિવારોને, જરૂરિયાતમંદ પરિવારોને તમામે તમામ યોજનાઓનો લાભ એક કાર્ડથી મળે એ માટેનું ગુજરાત કાર્ડ આપવાની વાત પણ કરી છે. આ જ રીતે ટ્રાફિક હોય, એર પ્યુરિફાયર સિસ્ટમો લગાવવાની વાત હોય જેથી કરીને પોલ્યુશન ઓછું થાય, ગ્રીન રિવોલ્યુશન મતલબ પ્લાન્ટેશન કરવાની વાત, અલગ અલગ સેક્ટરના બધા લોકોને અમે કઈ રીતે જે રજૂઆતો મળી છે એનો સમાવેશ કરીને આ શપથપત્ર અમે જાહેર કર્યું છે. હેલો કેમ્પેઇન આપણે શરૂ કરી એમ કીધું અને એનો પ્રતિસાદ બહુ સારો મળ્યો. પણ ચૂંટાયા પછી આ ચૂંટાયેલા ઉમેદવારો એટલે જે કોર્પોરેટરો છે સામાન્ય રીતે મળતા નથી હોતા. જરૂર ત્યારે હોય છે કે પોતાની વાત પોતાના જેને મત આપે છે ત્યાં સુધી પહોંચે, એ પક્ષ સુધી પણ પહોંચે. તો હેલ્પલાઇન નંબર કોંગ્રેસ તરફથી કેમ શરૂ કરવામાં નહીં આવે? આ ખાસ લોકોની તાતી જરૂર છે કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે. આવું વ્યવસ્થા સિસ્ટમ હોવી જોઈએ કે કેમ? અમે સત્તા પર આવ્યા પછી અમે એ પણ વાત કરી છે કે જે સિટીઝન ચાર્ટર છે એ નાગરિકોના અધિકાર છે અને એ અધિકારો મુજબના જે વહીવટીતંત્રએ એને ડિલિવર કરવાના છે કામો, એ યોજનાઓ કામો માટે એક સમયબદ્ધ પત્રક, એ સિટીઝન ચાર્ટરનો અમલ કરાવવાનું પણ અમે વાત કરી છે. અને એટલા જ માટે સત્તા પર આવ્યા પછી 6 એ 6 મહાનગરોમાં કાયમી સિંગલ વિન્ડો સિસ્ટમ થાય, જેમ ગુજરાતની વાત કરીએ એ જ રીતે સિંગલ વિન્ડો સિસ્ટમની પણ વાત છે અને તમે કીધું એમ હેલ્પલાઇન નંબર પણ જાહેર થશે, જેથી કરીને સામાન્ય લોકોને ક્યાંય પણ જરૂરિયાત ઊભી થાય, કોઈ પણ સૂચન હોય, કોઈ પણ પોતાનો પ્રશ્ન હોય તો એની વાત સીધી સંભળાય. આ હલો કેમ્પેન એક અમારો પ્રયત્ન હતો જે અમે એક રાજકીય પાર્ટીના પ્લેટફોર્મ પર કર્યો,
એજ પ્રયત્ન અમે આવનારા સમયમાં સત્તા પર આવીશું ત્યાં પણ આ જ પ્રક્રિયાથી કરવામાં આવશે. એજ્યુકેશન ને હેલ્થને લાગે વર્ગે છે ત્યાં સુધી દિલ્હીમાં અરવિંદ કેજરીવાલનું જે મોડેલ છે એ સક્સેસ થયેલું છે. અને જે વસ્તુ સારી હોય એમાંથી ધડો લેવાની કે શીખવાની કે એનું અનુકરણ કરવાથી કોઈ સંકોચ ન હોવો જોઈએ. પરંતુ સાથે સાથે ત્યાં એ પણ સિસ્ટમ છે કે કોઈ પણ જાહેર રીતનું કામ થતું હોય, બ્રિજ હોય, રસ્તા હોય કે કંઈ પણ હોય, તો કેટલા ટેન્ડરમાં આપવામાં આવી છે, કેટલા સમયમાં પૂરું કરવામાં આવશે, આવી કોઈ બાહેધરી કોન્ટ્રાક્ટર દ્વારા સાઇટ ઉપર મૂકવામાં આવતી નથી. આ માટેની કોઈ ફરજ પાડવામાં આવશે કે કેમ કોર્પોરેશનમાં જો તમે સત્તા પર આવ્યા તો? એક સાદો દાખલો લઈએ કે કોર્પોરેશનોમાં દર વર્ષે રસ્તા બને છે, ચોમાસામાં એક જ વરસાદ પડે આ રસ્તાઓ તૂટી જાય છે. એ કોન્ટ્રાક્ટરોની એકાઉન્ટેબિલિટી નક્કી નથી થતી, એના જે ટેન્ડરની પ્રક્રિયામાં એનો જે એશ્યોરન્સ આપવામાં આવતા હોય છે એનું પાલન નથી થતું. ત્યારે નિયમો તો ગુજરાતમાં પણ છે, એના માટેના સ્પેસિફિકેશનો જાહેર કરવાના, એજન્સીનું નામ, એની વિગતો ટેન્ડરની જાહેર કરવાના નિયમ તો છે, પણ ક્યાંક ને ક્યાંક મળતિયાઓને લાભ કરાવવા માટે નિયમોનો અમલ થતો નથી. અમે એટલું ચોક્કસ કીધું છે કે અમે રસ્તા તૂટી જાય એવા નહીં, પણ સસ્તા અને ટકાઉ રસ્તા બનાવીશું. અત્યારે મોંઘા પણ બને છે અને તૂટી પણ જાય છે, એના બદલે સસ્તા પણ બનશે અને ટકાઉ પણ બનશે. એ જ રીતે જેટલા પણ આવા અલગ અલગ ટેન્ડર્સ કે બાકીના છે એને નિયમ મુજબ એના જે પણ જાહેરાત જે પબ્લિક જોઈ શકે પબ્લિક ડોમેનમાં પણ રાખવામાં આવશે, અને જે તે સાઇટ પર પણ રાખવાની જોગવાઈ છે એ મુજબ સાઇટ પર પણ રાખવામાં આવશે. માની લો કે સત્તા ઉપર આપણે કોઈ એક પાર્ટી નથી આવતી, માની લો કે કોંગ્રેસે ક્યાંક સત્તા નથી મળી, પણ વિરોધ પક્ષ તરીકેની એક સાઇઝેબલ એની બેઠકો મળે છે, તો એ સંજોગોમાં કોંગ્રેસ પક્ષના કોર્પોરેટરને મતદારે મત જેને આપ્યો છે એનો એ હક બને છે કે એને મળતી ગ્રાન્ટ પરથી કયો રૂપિયો ક્યાં વપરાય એ નક્કી કરવાનો મતદારનો અધિકાર હોવો જોઈએ. તો એવી કોઈ સિસ્ટમ ડેવલપ કરવાનો પ્લાન છે કે કેમ? અમે એ પણ વિચાર કર્યો છે, કદાચ કોઈ જગ્યાએ સત્તા પર ના પણ આવી શકે, વિરોધ પક્ષમાં રહેવું પડે, તો પણ એક જવાબદાર વિપક્ષ તરીકે અમે આ જ હેલો કેમ્પેનમાંથી પ્રમાણેનું પ્લાનિંગ કરી અને એક પરમેનન્ટ હેલ્પલાઇન નંબર હોય, જેથી કરીને કોઈ પણ પ્રજાજનો હોય પોતાની સમસ્યા એ હેલ્પલાઇન નંબર પર કહે, અને એ હેલ્પલાઇન નંબરમાં આવેલી સમસ્યાઓ, સૂચનો અને બાકીની જે વિગતો છે એના આધારે કોંગ્રેસ પક્ષના જે પણ ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એનો પ્રજાનો અવાજ બનવાનું કામ કરે. એ પ્રક્રિયા પણ થશે અને સાથે સાથે સત્તા પર બેઠેલા જે લોકો છે એ લોકોની ખામીઓ અને બાકીના જે મુદ્દાઓ છે એને વિગતવાર રીતે, નિયમિત રીતે ત્યાં બોર્ડમાં ઉઠાવવામાં જ આવતા હોય, એક પ્રક્રિયા એવી કરવામાં આવશે કે જેમાં પ્રજાનું પણ સજેશન રહે, પ્રજાનું પણ મોનિટરિંગ થાય, અને જે થર્ડ પાર્ટી મોનિટરિંગ સિસ્ટમ છે એ થર્ડ પાર્ટી મોનિટરિંગ સિસ્ટમ પણ અમલમાં આવે એવા અમારા ચોક્કસ પ્રયત્ન રહેશે. લગભગ દરેક રાજકીય પાર્ટીઓ સંકલ્પ પત્ર, કોઈ કહેશે કોઈ શપથ પત્ર કહેશે, કોઈ ચૂંટણી દંડીનો કહેશે, બહાર પાડે છે જો અમે સત્તા ઉપર આવીશું તો આટલા કામ કરીશું, પણ અમે સત્તા પર નહીં આવીએ તો પણ અમારા કોર્પોરેટરો દ્વારા આટલા કામ અમે કરવા માટે શાસક પક્ષને પ્રેશર આપી દઈશું, એનો એક અલગ દંડીનો બહાર નથી પડતો, એ ન પડવો જોઈએ. ચોક્કસ, શાસક પક્ષ તરીકે જયારે કોઈ પક્ષ સત્તા સંભાળે ત્યારે એના હાથમાં મોટી સત્તા હોય છે, બજેટ હોય છે, અને જે તમે લોકોને વચન આપ્યું હોય છે તમે સારી રીતે નિભાવી શકો. વિપક્ષ તરીકે જયારે તમને જવાબદારી મળે તો ચોક્કસ તમે લોકોના પ્રશ્નોને ઉઠાવી શકો છો, લોકોના પ્રશ્નોને વાચા આપી શકો છો, પણ જે મોટી યોજનાકીય સ્વરૂપે તમારે કોઈ લાભ આપવો હોય, કોઈ પોલિસીની રીતે લાભ અપાવવો હોય, તો એ બહુમતી શાસક પક્ષ પાસે હોય છે, એટલે ઘણીવાર મુશ્કેલી પડતી હોય. એવા સંજોગોમાં જે રોજિંદા પ્રશ્નો છે, દાખલા તરીકે કોઈ વિસ્તારમાં રસ્તામાં ખાડો પડ્યો, સફાઈનો પ્રશ્ન છે, લાઇટ સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન છે, બીજા કંઈ નાના મોટા પ્રશ્ન છે, એના માટે ચોક્કસ લડીએ છે અને લડી પણ શકાય, પણ સત્તા પર જો બેઠા હોય તો તમે સુનિયોજિત રીતે તમે જે લોકોને વચન આપ્યું છે એ મુજબનું તબક્કાવાર પ્લાનિંગ કરી શકો, એટલે સત્તા અને વિપક્ષમાં કામ કરવામાં તો ઘણો બધો ડિફરન્સ રહે છે. સામાન્ય રીતે બીઆરટીએસનો ઉપયોગ અમદાવાદની 1.5-2% પ્રજા કરે છે, અને બાકીના 98% લોકો માટે એ અગવડ રૂપ સાબિત થાય છે. ટ્રાફિક સમસ્યાઓ વધી છે, બીઆરટીએસ આ રૂટ જ્યાં જ્યાંથી પસાર થાય છે
ત્યાં પીક અવર્સ દરમિયાન ખાસ કરીને ટ્રાફિક જામના દ્રશ્યો ખૂબ સર્જાય છે. બીઆરટીએસને વધારે અસરકારક બનાવવા માટેનો કોઈ પ્લાન જનતા સમક્ષ મૂક્યો છે, મૂકવાના છો ખરા? નેક્સ્ટ આપણે ફ્યુચર જોઈએ તો દિવસે દિવસે વાહનો વધતા જાય છે, વસ્તી વધતી જાય છે અને શહેરોની જે વ્યવસ્થાઓ છે તો એટલી છે. એવા સંજોગોમાં ટ્રાફિકની સમસ્યાઓના નિવારણ માટે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનને જેટલું મહત્વ આપીએ એટલું આ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થઈ શકે. પણ ચોક્કસ બીઆરટીએસનું જ્યારથી પ્લાનિંગ થયું ત્યારે એની જે એ માટેનું પ્લાનિંગ કહેવાય કે આગોતરું એનું વિઝન કદાચ વિચાર્યા સિવાય કરવામાં આવ્યું. અમે આ વખતે અમારા શપથપત્રમાં 2-3 બાબતો કીધી છે કે વરસાદી પાણીના કાયમી નિકાલ માટે રોડની સાઈડોમાં જે વારે વારે કોઈ પાઇપલાઇન નાખવા માટે, કોઈ કેબલ નાખવા માટે રોડ ખોદવામાં આવે છે, એના કાયમી નિવારણ માટે ટ્રાફિકની જે સમસ્યાઓ છે એને કઈ રીતે નિવારી શકાય એના માટે, અને ખાસ કરીને સોલિડ વેસ્ટના જે નિકાલ માટેની પ્રોબ્લેમ છે, જે પીરાણાના ડુંગર બની જાય એવી સમસ્યાઓ છે, એના નિકાલ માટે વર્લ્ડ ક્લાસ એક્સપર્ટ લોકોનું સમિતિ બનાવી એનો પરામર્શમાં રહી અને એમના દ્વારા આવનારા નેક્સ્ટ 50 વર્ષનું પ્લાનિંગ સાથે એક વિઝન સાથે આયોજન થાય અને એને તબક્કાવાર અમલમાં મૂકાય એવું અમે આ શપથપત્રમાં કીધું છે. એટલે એમાં આપે જેમ કીધું એમ પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમને પણ કઈ રીતે લોકોને અગવડ ઊભી કર્યા સિવાય વધારે લોકો એનો લાભ કઈ રીતે લઈ શકે એ માટેનું પણ અમે આયોજન કરીશું. સામાન્ય રીતે બીજા રાજ્યોમાં પણ આપણે જોયું છે કે અન્નપૂર્ણા યોજના જેવી ગરીબોને જમવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે શહેરોમાં, અર્બન વિસ્તારમાં ખાસ કરીને. અમદાવાદમાં આવી કોઈ યોજના જો કોર્પોરેશનમાં સત્તા પર કોંગ્રેસ આવે તો ગરીબોના હામી તરીકે શું કામ કરી શકાય, શું કરશો? અત્યારે રાજ્ય સરકારની અન્નપૂર્ણા યોજના ચાલે છે, જે બાંધકામ ક્ષેત્રના શ્રમિકો છે એના વેલફેર માટેનું બોર્ડ છે. લગભગ 3-4 હજાર કરોડ રૂપિયા ત્યાં જમા છે, તેમ છતાં પણ એનો ઉપયોગ જાહેરાતો માટે ને બીજા રાજકીય તાઇફાઓ માટે થાય છે, પણ સાચા અર્થમાં ગરીબોને મદદ કરવા નથી થતું. અમે અમારા સુરત ને બીજા અમારા શહેર સમિતિઓએ મેનિફેસ્ટોમાં એ પણ વાત કરી છે કે જ્યાં જ્યાં શહેરી વિસ્તારો છે ત્યાં આગળ કોર્પોરેશન દ્વારા ગરીબ લોકો છે, નિરાધાર લોકો છે, જેને 2 ટંક ભોજન નથી મળતું એની માટે રહેણબસેરા અને સાથે સાથે ભોજનની સગવડ માટેનું પણ આયોજન થશે. અને ખાસ કરીને મેં જે ગુજરાત કાર્ડ કીધું એ કાર્ડમાં એવી જ વ્યવસ્થાઓ હશે કે જેથી રોજિંદી જે જરૂરિયાતમાં જે જે રાહત આપવાની છે, જે જે યોજનાકીય લાભ આપવાનો છે, એ ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય કે જરૂરિયાતનો કોઈ પણ વર્ગ હોય, એ બધાને આમાં સમાવેશ કરી અને એને લાભ મળી શકે એ માટેનું આયોજન છે. એટલે ચોક્કસ ભોજનની વ્યવસ્થા માટેનું પણ આયોજન કોર્પોરેશનમાં કરવામાં આવશે. બિલકુલ. એ સાથે સાથે ઉપર એ પ્રશ્ન મનમાં જે મૂંઝવતો હોય છે કાયમ માટે કે જ્યારે ચૂંટણી દંડીઓ બહાર પાડવામાં આવે ત્યારે ગરીબ વર્ગને, મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખીને ફોકસ કરીને આપવાનો પ્રયાસ થાય છે. આ વખતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે અલગથી દંડીનો કોંગ્રેસ દ્વારા બહાર પાડવામાં આવ્યો એમાં ડેટિંગ ડેસ્ટિનેશન પોઈન્ટ બનાવવામાં આવશે આમ કહેવાય. લોકોને લોજિક આનું સમજવું છે કે શું કારણ. આપણે 21મી સદીમાં છીએ, યુવા વર્ગ ખૂબ મોટા પ્રમાણમાં છે, દુનિયા હવે આપણી મુઠ્ઠીમાં છે એમ કહી શકાય, અને સાથે સાથે આપણી જે સ્થાનિક પરિસ્થિતિ છે કે શહેરી વિસ્તારમાં અનેક પરિવારો ગરીબ મધ્યમ વર્ગના એવા છે કે જે એક જ છત નીચે ખૂબ મોટા પ્રમાણમાં લોકો રહે છે. ઘરમાં એમને શાંતિથી વાતચીત કરવી હોય, બે એકાંતમાં પડો ગાળવી હોય તેવી માનો કે સગવડ પણ નથી. ક્યાંક બે પતિ પત્ની હોય, કપલ હોય, એમને પણ શાંતિથી વાત કરવી હોય તો ઘરમાં એટલી મોકળાશ નથી મળતી હોતી ઘણી જગ્યાએ. એવા સંજોગોમાં આપણે એક બ્રોડ માઇન્ડ રાખીને બ્રોડ વિઝન સાથે વડોદરા કોર્પોરેશન આવશે તો અમારી ત્યાંના જે પણ આગેવાનો છે એમણે નક્કી કરીને મેનિફેસ્ટોમાં વાત કરી છે કે અમે ડેટિંગ એ માટેના ઝોન કે સાઇટ રાખીશું. આપણે એને ખોટા રીતે ના મૂલાવવું જોઈએ. હું એને બ્રોડ માઇન્ડથી વિચારીએ તો એક એવી જગ્યા કે જ્યાં કોઈ બે મિત્રો પણ સાથે બેસીને સારી રીતે વાત કરી શકે,
કોઈ પતિ પત્ની પણ સારી રીતે બેસીને વાત કરી શકે, કોઈ સિનિયર સિટીઝન હોય એ પણ સારી રીતે બેસીને વાત કરી શકે. એટલે એક એવી મોકળાશવાળી જગ્યા કે જ્યાં તમે શાંતિથી વાત કરી શકો, બે પળો સાથે ગાળી શકો, એમાં કંઈ ખોટું પણ નથી. તમે એને ખરાબ દ્રષ્ટિથી વિચારો અને ભારતીય જનતા પાર્ટીના જે સંસ્કારને સંસ્કૃતિને ચાલ ચરિત્રને ચહેરો રહ્યો છે એટલે એને નેગેટિવ રીતે ચગાવવાનો પ્રયત્ન કરો. પણ પોઝિટિવ રીતે જુઓ તો વિશ્વમાં અનેક જગ્યાઓએ અનેક બીજા શહેરોમાં પણ આપણે જે ગાર્ડન્સને બધી વ્યવસ્થા છે એટલા માટે જ છે કે આપણે ત્યાં હરીફરી શકીએ, શાંતિથી આપણે પોતાનો સમય ગાળી શકીએ. અને એ જ કોન્સેપ્ટને લઈને ત્યાં વડોદરા શહેરમાં પણ આ વાત કરવામાં આવી છે. બિલકુલ, ભારતીય જનતા પાર્ટીએ ભૂતકાળમાં જે વચન આપ્યું પૂરું નથી થઈ શક્યું, વસ્તુ અલગ છે, પરંતુ વોટર મીટરથી જ પાણી આપવું અને 24 કલાક પાણી આપવું, એટલે જે જેટલો વપરાશ કરે એટલું પાણી આપવું. કોંગ્રેસનું શું અભિગમ રહેશે આ મુદ્દા ઉપર? પાણી અત્યારે પહેલામાં પહેલું તો પ્રજાને શુદ્ધ પીવાનું પાણી બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ ને નિયમિત મળવું જોઈએ, એ અમારી પ્રાથમિકતા રહેશે. આજે પણ મુખ્યમંત્રીનું હોમ ટાઉન રાજકોટ હોય તો પણ ઉનાળો આવે એટલે અઠવાડિયામાં એક કે બે દિવસ પાણી મળે. આજે ભાવનગર કે જામનગર હોય ત્યાં પણ પાણીની સમસ્યાઓ થાય. આપણે ગુજરાત મોડેલની વાત કરતા હોય, 21મી સદીની વાત કરતા હોય અને આટલા વર્ષોના શાસન પછી પણ ભાજપ હજુ પીવાનું પાણી નથી આપી શકતા, ત્યારે એવા સંજોગોમાં અમારી પ્રાથમિકતા ખૂબ સ્પષ્ટ છે કે તમામે તમામ 6 મહાનગરોમાં પીવાનું શુદ્ધ પાણી પહોંચે અને નિયમિત પહોંચે. અને મીટર પ્રથા હોય કે ના હોય પણ એક વપરાશની લિમિટ નક્કી કરી અને વપરાશની લિમિટ પ્રમાણેનું ફ્રી ઓફ કોસ્ટ પાણી આપવાનું અમે વચન આપ્યું છે. અને એ જ હમણાં વડોદરાનો દાખલો આપીએ તો અનેક વિસ્તારોમાં અત્યારે ડોળું પાણી આવી રહ્યું છે. મહિનાઓથી રજૂઆત કરવા છતાં એનું સોલ્યુશન નથી આવતું, ત્યારે અમારી પ્રાથમિકતા હશે કે દરેક શહેરોમાં શુદ્ધ પીવાનું પાણી નિયમિત અને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવે. સામાન્ય રીતે ચોખ્ખું પાણી મળે એ દરેકની પ્રાથમિકતા છે અને દરેક રાજકીય પક્ષ આ પ્રાથમિકતા આપવાની વાત કરતી હોય છે. એક એવો પ્રશ્ન છે કે જે સામાન્ય રીતે એને અનદેખો થાય છે, અત્યારે વર્કિંગ વુમનની ટકાવારી સતત વધતી જાય છે અને એ અનદેખ્યો પ્રશ્ન રહ્યો છે. વર્કિંગ વુમન પોતે જ્યારે જોબ કરવા માટે જાય છે ત્યારે એનું નાનું બાળક એને ક્યાં મૂકવું એને એને ખ્યાલ નથી હોતો. આ વર્કિંગ વુમનના બાળકોને માટેના કોઈ સેન્ટર ઊભા કરવા માટે કોઈ પાર્ટી કોઈ ચૂંટણી ઢંઢેરામાં વાત નથી કહી હજુ સુધી, કારણ શું? ચોક્કસ તમારી વાત સાચી પણ છે અને એ બાબતે અમે પણ વિચારીને આવનારા સમયમાં એનું શું આયોજન થઈ શકે એનો વિચાર કરીશું. પણ સાથે સાથે અમારી સત્તા આવશે તો એટલું ચોક્કસ કહી શકાય કે એ માટે બીજી એનજીઓ કે બીજી સંસ્થાઓની પણ મદદ લઈ એમને પણ સહભાગી બનાવી અને એક પીપીપી મોડલ તૈયાર કરી અને જે વર્કિંગ વુમેન્સ છે એના ચિલ્ડ્રન્સ માટેની એની કેરટેકર તરીકેની જવાબદારી સાથેની એક એવી ફેસિલિટી ઊભી થાય કે જેમાં પરિવાર ત્યાં પોતાના બાળકને મૂકીને જાય તો એને પણ ચિંતા ન રહે, એ બાળકને પણ તમામ જાતની સુવિધા સાથે જે પણ એને સમય પસાર કરવા માટેના સાધનો અને બાકીની વ્યવસ્થા હોય એ પણ કરવામાં આવે. એટલે હું માનું છું કે એના પર પણ આ બિલકુલ વિસ્તૃત રીતે ચર્ચા વિચારણા અને એક્સપર્ટોનો ઓપિનિયન લઈ અને પીપીપી મોડલથી એને પણ વિકસાવવામાં આવશે. છેલ્લો પ્રશ્ન કે છેલ્લા પાછલા વર્ષોના ચૂંટણી પરિણામો જોઈએ તો અર્બન વિસ્તારમાં કોંગ્રેસની પકડ નથી રહી. આપે એક પ્રમુખ તરીકે ઘણા લાંબા સમયથી આપણે આ વસ્તુ એક કાર્યકર તરીકે પણ ઓબ્ઝર્વ કરી હશે, એનાલિસિસ પણ કરી હશે, કારણ શું હશે? શહેરી વિસ્તારમાં કોંગ્રેસનો પહેલેથી અમારો દેખાવ નબળો રહ્યો છે, અમે પણ સ્વીકારીએ છીએ. પણ છેલ્લા થોડા સમયમાં અમે એના માટે એક્સરસાઇઝ પણ કરી છે. અમારું જે વોર્ડ સમિતિથી નીચે સંગઠનનું માળખું નહોતું એને અમે ડિસેન્ટ્રલાઇઝ કરીને સેક્ટર ઇન્ચાર્જને દરેક બૂથ પર અમે જનમિત્રો પણ બનાવ્યા છે અને એક નવી કાર્યકરોની ચેનલ બનાવી છે. અને એનાથી એટલું ચોક્કસ કહી શકાય કે કાર્યકરોની ટીમ વધી છે, નીચે સુધીનો સંપર્ક વધ્યો છે, પ્રજા સાથેનો એક સંપર્ક સેતુ સ્થપાયો છે અને એના કારણે આ ચૂંટણીમાં અમને ફાયદો પણ થશે. આ ચૂંટણીથી અમે શરૂઆત કરી છે
લોકોમાં જે પ્રશ્નો છે, સમસ્યાઓ છે, લોકોની જે મૂંઝવણ છે એને અમે સાંભળી પણ છે, એને ઉજાગર પણ વારે વારે કરી છે અને એ જ પ્રક્રિયાને અમે સતત વધારતા જઈશું અને લોકોનું જનસમર્થન અને આશીર્વાદ વધારે મળે એ દિશામાં કામ કરીશું. આ સંગઠન ડિસેન્ટ્રલાઇઝ થવાને કારણે અમે સીધા લોકો સુધી પહોંચી શકીશું અને જે ક્યાંક સંપર્કમાં કચાશ રહી જતી હતી એ કચાશ દૂર થશે, જે બૂથ મેનેજમેન્ટની કચાશ રહી જતી હતી એ બૂથ મેનેજમેન્ટ થશે અને એના દ્વારા ચૂંટણીમાં પરિણામ પણ આવશે. માણેકનાથ બાવાની સાદડી જેવું કોંગ્રેસને બનતું રહી છે. સાદડી ગૂંથાઈ જાય, આખી રાત ગૂંથે, પછી ખેંચી લે, એ સાથે અહેમદ શાહ બાસાનો કિલ્લો ધરાશય થઈ જાય, એની કોર્ટ બધી ધરાશય થઈ જાય. કોંગ્રેસ ખૂબ મહેનત કરીને એક કરંટ બનાવવાની કોશિશ કરે, ત્યાં ઓબીસી કે કેજરીવાલની પાર્ટી ટપી પડે. એ બંને પાર્ટીઓ ક્યાંક તમારા મતોને બગાડશે એવું લાગે છે આપને? સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, મેં કીધું એમ, સ્થાનિક મુદ્દા પર, સ્થાનિક ઉમેદવારો પર લડાતી ચૂંટણી છે. ભૂતકાળમાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં અનેક નાની મોટી પાર્ટીઓ ચૂંટણી લડી ચૂકી છે. અપક્ષો પણ અનેક લોકો લડતા આવ્યા છે. આ વખતે પણ નવી પાર્ટીઓ આવી છે, આ વખતે પણ જુદા જુદા લોકો ચૂંટણી લડે છે. ચૂંટણી લડવામાં કોઈને ના હોઈ શકે નહીં, પણ જ્યાં સુધી ગુજરાતની વાત છે, ગુજરાતની જનતા હું માનું છું કે આખા દેશમાં અને વિશ્વમાં રાજકીય કોઠાસૂદ ધરાવતી જનતા છે, જે ખૂબ વિચારીને તોલીને પોતાનો મત આપે છે અને ગણતરીપૂર્વક મત આપે છે કે મારો મત વેડફાવો જોઈએ નહીં, મારો મત કાં તો સત્તા બનાવવા માટે વપરાય, મારો મત કાં તો સત્તા બદલવા માટે વપરાય, મારો મત ખાલી વેડફાવા માટે નથી, એવું ગુજરાતની જનતા સારી રીતે જાણે છે. એટલા જ માટે ગુજરાતમાં હંમેશા બે પાર્ટી પોલિટિક્સ ચાલે છે, કોંગ્રેસ અને ભાજપ. અને એવા સંજોગોમાં આ ચૂંટણીમાં પણ, ભૂતકાળમાં પણ પ્રજાએ ભૂલ નથી કરી ને આ ચૂંટણીમાં પણ ભૂલ નહીં કરે કે મત વેડફાવા માટે નહીં આપે, મત સત્તા પર બેસાડવા માટે કાં તો સત્તા પરથી ઉતારવા માટે આપવાના છે. એવા સંજોગોમાં આ ચૂંટણીમાં ભલે બીજા રાજકીય પક્ષો આવ્યા છે, સ્થાનિક લેવલે ઉમેદવારો મજબૂત હોય તો કોઈ જગ્યાએ નાનો મોટો દેખાવ પણ થઈ શકે, પણ ઓવરઓલ આખા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની જનતા ત્રીજી પાર્ટીને નહીં સ્વીકારે. પંજાબમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં વિજય થવા બદલ અભિનંદન, પરંતુ ત્યાં ઈવીએમએ તમને જીતાડ્યા, તો અહીં પણ ઈવીએમ સામે ફરિયાદ હવે નહીં હોય? અમે ઈવીએમ સામે ફરિયાદ નથી કરી. ઈવીએમની ઉપર જે બેલેટ પત્ર છાપ લગાવવામાં આવ્યું છે એમાં પાર્શિયાલિટી કરી, નિયમોનો ભંગ કરીને ભારતીય માટે ડાઉટ હવે નથી, એનું ચૂંટણી ચિહ્ન મોટું બતાવ્યું છે એની માટેની ફરિયાદ કરી છે. ચૂંટણી પક્ષ જે નિષ્પક્ષ હોવું જોઈએ, ચૂંટણી પંચ જે નિષ્પક્ષ રીતે કામ કરવું જોઈએ, એના બદલે પાર્ટીને મદદ કરવા માટે કામ કરી રહ્યું છે, કોઈના ઇશારે કામ કરી રહ્યું છે, એવો અત્યારે માહોલ લોકોના મનમાં છે, એના માટે રજૂઆત કરી છે. ખૂબ શુભકામનાઓ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ એનું પરફોર્મન્સ બતાવે, એ સાથે ચર્ચા સમાપ્ત. અમિતભાઈ, ખૂબ આભાર આપનો. આ ત્યારની વાત વીઆરઆઈમાં ખાસ કાર્યક્રમમાં ફરી મળીશું નવી નવી હસ્તીઓ સાથે. નમસ્કાર.